नमस्कार वामजा एज्युकेशन में आप सबનું हार्दिक स्वागत है। આજના વિડીયોમાં આજના લેક્ચરમાં આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન વિશે ચર્ચા કરવાના છીએ। આજના નિબંધનો આપણો ટોપિક છે બેટી બચાવો બેટી પઢાઓ। ચાલુ करता पहला जो તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઈક કરો તથા તમારા મિત્ર પરિવાર દોસ્તો સુધી જરૂરથી આ વિડીયોને શેર કરો। ચાલો જોઈએ આપણે આજનો નિબંધ બેટી બચાવો બેટી પઢાઓ। મારી સામે આ નિબંધ લખેલો છે, તમને સાઈડમાં નિબંધ દેખાતો હશે, તમે મારી જોડે જોડે આ નિબંધને જરૂરથી વાંચી શકો છો। અને હા મિત્રો, તમે બેલ આઇકન સબસ્ક્રાઇબની બાજુમાં રહેલું બેલ આઇકન દબાવશો એટલે ત્રણ વસ્તુ પૂછશે, એમાંથી ઓલ સિલેક્ટ કરી દેજો એટલે કે આપણે આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે। ચાલો જોઈએ નિબંધ। સ્નેહની સુરત છું ને મમતાની મૂરત છું, પ્રેમના અમાપ સાગર જેવી લાડકવાઈ બેટી તણી જાત છું। સૃષ્ટિની ઉત્પત્તિથી લઈને આજ સુધી કુદરતે કોઈ હસતું ખેલતું અને નિષ્કામ નિસ્વાર્થ સર્જન કર્યું હોય તો એ દીકરીનું છે। મિત્રો, જગત જનની જગદંબા અવતાર સમી દીકરી એ તો દિલનો દીવો કહેવાય। દીકરી તો તુલસીનો પાવન છોડ કહેવાય। કરુણા, ત્યાગ અને પ્રેમની સાક્ષાત મૂર્તિ કહેવાય। 21મી સદી એટલે કે જ્ઞાન વિજ્ઞાન અને ટેકનોલોજીની સદી કહેવાય। આજના યુગમાં પણ આજની સ્ત્રીઓ પુરુષોને સમોવડી બનીને પોતાના નેતૃત્વના ગુણો પ્રદર્શિત કરી રહી છે। વૈદિક કાળથી લઈ અને સીતા, અહલ્યા, ગાર્ગી, અપાલા, લોપામુદ્રા જેવી અનેક સ્ત્રીઓએ ઉદાહરણરૂપ કાર્યો કરી અને જગતને સ્ત્રી શક્તિ પરિચય આપી દીધો છે। આજના જનમાનસમાં હજી પણ થોડા ઘણા અંશે દીકરીના અવતરણને હીન નજરથી જોવામાં આવી રહ્યું છે। મિત્રો, દીકરી છે તો સમાજ છે, રાષ્ટ્ર છે, વિશ્વની ધરોહર દીકરી જ છે। આપણા સમાજમાં હજી પણ ક્યાંક જે હીનતાનો ભાવ જોવા મળે છે તે બદલવો પડશે। દીકરી નથી સપનાનો ભારો, દીકરી તો છે તુલસીનો ક્યારો। દીકરી તો છે ગંગાનો ઓવારો, કુદરતના કોમળ હાથનું શ્રેષ્ઠ સર્જન એટલે કે દીકરી। આવો એ દીકરીના જન્મને વધાવીએ। સમાજના ઘડતરનું કાર્ય જેના હાથમાં છે તેવી દીકરીઓને શિક્ષણ મળે। દીકરી ફક્ત ગૃહિણી ન બની રહે પરંતુ માન મોભા સાથે શિક્ષણ મેળવી તેનો સર્વાંગી વિકાસ કરે, તે માટે આપણે સૌ સમાજમાં જાગૃતિ લાવવા પ્રયત્ન કરીએ। આજે ભારત જેવા વિકાસશીલ દેશમાં ભ્રૂણ હત્યા, નવજાત બેટીઓને તરછોડી દેવાના બનાવો રજબરોજ જોવા મળી રહ્યા છે। આજે પણ અમુક સમાજ વિચિત્ર માનસિકતા સાથે દીકરીઓના જન્મ સાથે ચેડા કરી રહ્યો છે, જે ગંભીર વિચાર કરવાની જરૂર છે। આજે પોતાના પુત્ર માટે વહુઓ દરેકને જોઈએ છે પણ દીકરીઓ નહીં। ઘરે દીકરીઓનો જન્મ થાય તે પસંદ નથી, શું આ વાત ઘરે ઉતરે તેમ છે? દીકરી તો ઝગમગ જ્યોત છે, સંસ્કારની સુવાસ છે, બે કુળને કંચન બનાવનાર પાવનકારી પારસમણી છે। દીકરી ભણશે તો માતા પિતાની આબરૂ વધારશે, સાસુ સસરાની સેવા કરશે। આજના સમયમાં વિભક્ત કુટુંબોનું પ્રમાણ વધી રહ્યું છે। જો દીકરી ભણેલી હશે, સમજદાર હશે તો આ વિભક્ત કુટુંબોને સંયુક્ત થતા વાર નહીં લાગે। સમાજનો સમગ્ર આધાર દીકરીના શ્રેષ્ઠ ઘડતર પર છે। આજે સરકાર પણ આ દિશામાં અનેક યોજનાઓ લાવી રહી છે। દીકરીના જન્મથી લઈ અને તમામ ખર્ચની જવાબદારી સરકારે પોતાના સિરે લીધી છે। કન્યા કેળવણી યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, દીકરી રૂડી સાચી મૂડી, ભાગ્યશ્રી યોજના, લાડકી લક્ષ્મી યોજના, ધનલક્ષ્મી યોજના, લાડલી બેટી યોજના, કન્યા વિવાહ યોજના, ગર્લ ચાઇલ્ડ પ્રોટેક્શન સ્કીમ, બાલડી રક્ષક યોજના જેવી અનેક યોજનાઓ સરકાર દ્વારા બહાર પાડવામાં આવી રહી છે। હવે સમજવાનો વારો આપણો છે, આપણા સૌનો છે। મિત્રો, દીકરી તો બાપનો શ્વાસ છે, માતાનો વિશ્વાસ છે અને ભાઈનો અઢળક ઓવારણ લેતો પ્રેમ છે। છેલ્લે એટલું જ કહીશ કે સ્નેહથી નિતરતી સરવાણી છું, માતા પિતાનો પ્રેમ અને પરીઓની રાણી છું। બેટી પઢાઓ બેટી બચાવો, બેટી સંગ હેત પ્રેમને લાગણી
વાવો. આમની સાથે સાથે જ આપણો આ સરસ મજાનો નિબંધ જાણવા જેવો અને માણવા જેવો આ નિબંધ પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આપ સૌને ખૂબ મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો. અને હા, બેલ આઇકન દબાવશો એટલે 3 વસ્તુ પૂછશે, એમાંથી ઓલ સિલેક્ટ કરી દેજો એટલે કે આપણા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. અને મિત્રો, વિડીયો કેવો લાગ્યો તો તમે જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને કહી શકો છો. અને તમારા બીજા કયા ટોપિક વિશે નિબંધ જોઈએ છે તે પણ તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બોમ્બે. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.